પ્રાપ્તિ ચોટીલા માળિયા હાટીનાના જુથર પાટિયા પાસે રામવાવ હનુમાન મંદિરે 18મી વખત હનુમાન જયંતિ નિમિત્તે બટુક ભોજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો। માળિયા હાટીના નેશનલ હાઈવે ઉપર જુથર પાટિયા રામવાવ હનુમાન મંદિરે હનુમાન જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી। વહેલી સવારથી જ ભાવિકો ભક્તો હનુમાનજીના દર્શન કરવા માટે લાંબી કતારો લગાવી રહ્યા હતા। ત્યારે આ પ્રસંગે જુથર કુમાર શાળા, કન્યા શાળા, આશ્રમ શાળાના વિદ્યાર્થી તેમજ જુથર ગામના હનુમાન ભક્તો દ્વારા ગળોદર, પાણીત્રા ગામ સહિતના બાળકો સાથે ભક્તજનોએ જોડાઈને મહાપ્રસાદ લીધો હતો। તેમજ આ બટુક ભોજનનો કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં નાના મોટા બધાએ અંદાજે 1500 જેટલા લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો। તેમજ હનુમાનજીના ચરણોમાં શીશ નમાવીને ધન્યતા અનુભવી હતી। કાર્યક્રમને સફળ બનાવવા માટે બાલુભાઈ કાગડાએ ભારે જહેમત ઉઠાવી હતી। રમેશભાઈ કારિયા, KTV ન્યૂઝ ગુજરાતી, માળિયા હાટી।